પ્રજ્ઞામાં તમારું સ્વાગત છે। આજે હું તમને અહીંયા ખૂબ જ ટેલિશિયસ ખજૂર અંજીર નટ્સ રોલ કેવી રીતના બનાવાય છે એની રેસીપી બતાવીશ। આ જે નટ્સ રોલ બનાવવામાં માવાની કે કોઈ પણ જાતની ખાંડની ચાસણીની કે દૂધની જરૂર નથી પડતી, જેથી આ એકદમ હેલ્ધી પણ કહી શકાય છે। અને આ જે નટ્સ રોલ છે તે તમારે ઉપવાસમાં ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો। તો આ કેવી રીતના બનાવાય છે એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે। તો ચલો આવો બનાવવાનું ચાલુ કરીએ। બનાવતા પહેલા સામગ્રીમાં શું જોઈએ તે જોઈ લઈએ। પહેલા તો અહીંયા આપણે સામગ્રીમાં ખજૂર અને અંજીર લેવાનું છે। ખજૂર અંજીર બનાવવા માટે ખજૂર અને અંજીરની ખાસ જરૂર હોય છે। એના પછી લીલવા, પિસ્તા, બદામ અને કાજુ, આ બધું મેં 2 સ્પૂન લીધી છે અને 1 વાટકી ઘી। અહીંયા આપણે ખજૂર અને અંજીરને પીસી લેવાનું છે। તો ચલો આવો પહેલાં આપણે ખજૂર અને અંજીરને પીસી લઈએ। તો અહીંયા મેં ખજૂર અને અંજીરને પીસીને મૂકી દીધા છે। ખજૂરમાંથી થળીઓ નીકાળી તેને સરખી રીતે વોશ કરી લેવાની અને અંજીરને પણ થોડીક વાર પાણીમાં રાખીને પછી આવી રીતના બંનેને પીસી લેવાનું। તો જુઓ આપણી પેસ્ટ બનીને તૈયાર છે। હવે આપણે સૌથી પહેલાં જે ખજૂર છે તેને સાંતળવાની રહેશે। તો અહીંયા આપણે ગેસ ઉપર 2 સ્પૂન જેટલું ઘી એડ કરીશું પહેલાં, અને એને થોડીક વાર મેલ્ટ થવા દઈશું। ઘી મેલ્ટ થઈ જાય એના પછી જે આપણે ખજૂરની પીસી લીધી છે તે આની અંદર એડ કરવાની। હવે આપણે અહીંયા ખજૂરને ઘીમાં મિક્સ કરીશું, એટલે સૌથી પહેલાં તો ગેસ ધીમો કરી લેવાનો અને ધીમા ગેસ ઉપર આપણે ખજૂરને મિક્સ કરતા રહીશું ઘીમાં। અહીંયા ધીરે ધીરે તમારે આવી રીતના મિક્સ કરતા રહેવાની છે, જેથી ખજૂર એકદમ નરમ અને સોફ્ટ બની જશે। આપણે અહીંયા ખજૂરની ઘીમાં એટલે જ સાંતળવાની છે કે જેનાથી તેનો ટેસ્ટ એકદમ સારો આવે છે। તો જો તમે જોઈ શકો છો ખજૂર ધીમે ધીમે એકદમ નરમ પડવા લાગી છે। હજુ આપણે આને 5 મિનિટ સુધી આવી રીતના સાંતળતા જ રહેવાનું છે, જેથી એકદમ સોફ્ટ બની જશે ખજૂર। તો જુઓ આપણે આ ખજૂરની પેસ્ટ એકદમ સોફ્ટ અને નરમ બની ગઈ છે। હવે આપણે આની અંદર જે અંજીરનો પણ પેસ્ટ બનાવ્યો હતો તે એડ કરીશું, અને એડ કર્યા પછી તેને ફરીથી આપણે મિક્સ કરીશું। આવી રીતના થોડો સમય તેને મિક્સ કરતા રહેવાનું, મિક્સ થઈ જાય। તો જુઓ તમે અહીંયા જોઈ શકો છો કે ખજૂર અને અંજીરનું પેસ્ટ એકદમ નરમ એટલે કે સોફ્ટ બની ગયું છે। હવે આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેવાનું। આવી રીતના પ્લેટમાં નીકાળી લઈને ફરીથી આપણે આની અંદર 1 સ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે। 1 ટેબલ સ્પૂન ઘી નાખ્યા પછી તેની અંદર આપણે અધ કચરા જે ડ્રાયફ્રૂટ કટ કરેલા હતા તે આની અંદર નાખીશું। આ રીતના આપણે ડ્રાયફ્રૂટ બધા નાખી દેવાના। અહીંયા તમારે ગેસ ધીમો રાખવાનો, ફાસ્ટ ગેસ નથી કરવાનો। તો આવી રીતના બધા ડ્રાયફ્રૂટ નાખીને કન્ટિન્યુ તેને હલાવતા રહેવાનું છે। આશરે 5 મિનિટ સુધી તમારે તેને હલાવતા રહીશું કે જ્યાં સુધી આપણા જે ડ્રાયફ્રૂટ છે તે બધા હલકા બદામી કલરના ન થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું। જો થોડા સમય પછી તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થઈ ગયો છે, હલકા બદામી રંગનો કલર થઈ ગયો છે। હવે આપણે આ ડ્રાયફ્રૂટને એક ડીશમાં નીકાળી લેવાના છે। એના પછી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું ફરીથી, અને એ એડ કર્યા પછી તેની અંદર આપણે ખજૂર અને અંજીરની જે પેસ્ટને સાંતળી લીધી છે તે એડ કરવાની, અને એની ઉપર આપણે જે ડ્રાયફ્રૂટ સાંતળી લીધા છે તે પણ આમાં એડ કરી લઈશું। આ બધું નાખ્યા પછી હવે આપણે તેને મિક્સ કરવાનું છે। અહીંયા તમારે ગેસ ધીમો જ રાખવાનો છે, બધાને સાંતળતા રહેવાનું છે। અને એના અંદર આપણે જે લીલી દ્રાક્ષ આવે છે તે મેં એડ કરી છે। તમારે લીલી દ્રાક્ષની જગ્યાએ જે અખરોટ આવે છે તે નાખ્યું હોય તો પણ તમે નાખી શકો છો। એના પછી આ રીતના બધાને મિક્સ કરતા રહેવાનું જ્યાં સુધી બધું એકમાં મિક્સ ન થઈ જાય ત્યાં સુધી। અને થોડા સમય પછી તમે જોઈ શકો છો કે એકદમ બધું મિક્સ થઈ ગયું છે। હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું।
એટલે કે ઠંડુ થઈ જાય એના પછી આપણે તેને હાથેથી પણ સરસ રીતે મિક્સ કરવાનું છે. તો હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દઈએ. હવે આપણે તેને એક પ્લેટમાં નીકાળી લઈશું, કારણ કે તે થોડી ઠંડી થઈ ગઈ છે. આવી રીતના આપણે બધું જ એક પ્લેટમાં નીકાળી લેવાનું અને હવે આની આપણે ગોળ સિલિન્ડર ટાઈપનો રોલ બનાવી લેવાનો છે. આ રીતના બધું મિક્સ કરીને આપણે તેને સિલિન્ડર ટાઈપનો જે રોલ આવે છે તે રીતના બનાવી લઈશું. જો થોડું ગરમ છે એટલે આવી રીતના હળવા હાથે આપણે કરતા રહીશું, કારણ કે થોડું ગરમ હોવું ખૂબ જરૂરી છે કે જેથી જે રોલ આપણે બનાવીશું તે એકદમ સરસ રીતે બની શકશે. જો તમે અહીંયા જોઈ શકો છો કે રોલ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતના તમારે રોલ બનાવી લેવાનો છે. તો આવી રીતના આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની ઉપર ખસખસ લગાવીશું. તો એ માટે આપણે એક પ્લેટમાં ખસખસને આખી પ્લેટમાં ફેલાવી લેવાની. અહીંયા તમારે ખસખસને થોડીક શેકવી હોય તો તમે શેકી શકો છો. એના પછી આપણે જે રોલ બનાવ્યો છે તે આની ઉપર રાઉન્ડ શેપમાં આવી રીતના ફેરવતા રહીશું, જેથી આ બધી ખસખસ આપણે આની ઉપર ચોંટી જાય. તો આવી રીતના બધી ખસખસ આપણે ચોંટાડીને તેને પછી ઠંડુ થવા મૂકી દેવાનું છે. આશરે કલાક જેવું આપણે તેને ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દઈશું. તમે આની ઉપર પ્લાસ્ટિકની જે થેલી આવે છે તે ગોળ રાઉન્ડ શેપમાં વીંટાળીને મૂકવું હોય તો પણ મૂકી શકો છો. કલાક પછી હવે આપણે જોઈએ છીએ કે જે આપણો રોલ છે એકદમ સરસ રીતે એમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને બીજી પ્લેટમાં લઈને તેને આપણે કટ કરીશું. તો અહીંયા આપણે ગોળ રાઉન્ડ શેપમાં કટ કરવાનું છે. તો આ રીતના બધાને રાઉન્ડ શેપમાં કાપીને મૂકી લઈશું આપણે. આ જે ખજૂર અંજીર રોલ છે તે એકદમ ડ્રાયફ્રૂટ અને ખજૂરથી બનેલો રોલ છે. આની અંદર તમારે ખાંડ કે એવું કશું નાખવાની જરૂર પડતી નથી, એટલે આ હેલ્ધી પણ કહેવાય છે. તમારે આ ઉપવાસમાં બનાવીને ખાવો હોય તો તમે બનાવીને ખાઈ શકો છો. આને તમારે અઠવાડિયા સુધી સ્ટોર કરવું હોય તો સરસ રીતે આ સ્ટોર થઈને રહી શકે છે. તો જો તમે જોઈ શકો છો કે ખજૂર અંજીર રોલ એકદમ સોફ્ટ અને સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા. તો જો ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે ખજૂર અંજીર નટ્સ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ રીતે તમે ઘરે બનાવો અને મને કમેન્ટમાં લખો કે તમને આ કેવું લાગ્યું. અને મારા વિડીયો પૂરો જોવો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.